સંશય રાખ્યા વગર તેની ભક્તિમાં એક સ્થિર થઈ અને ભગવાનની અનન્ય ભક્તિમાં એક સ્થિર થઈને આગળ. હરે કૃષ્ણ. યસ, સાચી વાત છે. ભગવાનની અનન્ય ભક્તિમાં પરોવાઈ જાય છે. કારણ કે એક વખત વ્યક્તિને વિશ્વાસ બેસી જાય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને એ કોણ છે એ પણ ખબર પડી જાય, હા, તો એમની સેવા કરવાની સ્વાભાવિક રીતે ઈચ્છા થાય. પ્રભુપાદ છે એ કહે છે કે ભાઈ અમેરિકા ગયા હતા તો એમને એ બધાને કહેતા હતા કે ભાઈ તમે લોકો તો ગોળ ગોળ વાતો કરો છો કે ભગવાન નામ ને તેમને, અમને તો બહુ નામ સાથે ખબર છે. એમનું નામ શું છે, એમનું ગામ શું છે, એમના પપ્પા કોણ છે, એમના મમ્મી કોણ છે, એમના મિત્રો કોણ છે, એ કરે છે શું, બધું જ અમને ખબર છે. એટલે જેવી રીતે તમે જે કોઈ પણ વ્યક્તિને અથવા તો જે કોઈ પણ વસ્તુને, ઘટનાને પૂર્ણ રીતે જાણો અને તમને એના પ્રત્યે જેમ પ્રેમ આવે, એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણને આપણે જેમ જેમ જાણીએ એમને આપણને એમના પ્રત્યે પ્રેમ આવે છે. હવે આપણે જ્યારે એમની ભક્તિમય સેવા કરવાની શરૂઆત કરીએ ત્યારે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. કયા ગુણો જે છે એ મહત્વના છે. આપણી પ્રકૃતિ કેવી હોવી જોઈએ. ભક્તિમય સેવાની શરૂઆત જે છે એ વ્યક્તિ કોઈ પણ કરી શકે. એમાં કોઈનો બાદ નથી કે કોણ કરી શકે કોણ ન કરી શકે. એનીબડી એન્ડ એવરીબડી કેન ડુ ઇટ. હે ને? દાખલા તરીકે પ્રહલાદ મહારાજ જે છે એ અસુર, એમનો જન્મ જે છે દૈત્ય યોનિમાં છે. દૈત્ય યોનિમાં છે છતાં પણ ભગવાનના ભક્ત છે. બલિ મહારાજ એ પણ ભગવાનના ભક્ત છે. તો એવી રીતે કોઈ પણ વ્યક્તિ હોય એ કરી શકે છે. અને જ્યારે વ્યક્તિ પોતાની કોઈ પણ પ્રકારની ઈચ્છા સાથે ભગવાન પાસે જાય તો ચોક્કસ જેને કહેવાય કે એની ઈચ્છાઓમાં પવિત્રીકરણ થાય છે, એનું ચેતનાનું ઉદ્ધવીકરણ થાય છે. આ બધું ચોક્કસ થાય છે. પરંતુ જ્યાં સુધી નથી જતા ત્યાં સુધી જે છે એની પ્રકૃતિમાં જે કંઈ પણ દૈવ અથવા આસુરી તત્વ હોય એ હંમેશા વિદ્યમાન રહે છે. તો આપણે એને સમજીએ, જે વસ્તુને આપણે સમજીએ, જાણીએ, એને આપણે દૂર કરવાનો કે વધારે નજીક લાવવાનો પ્રયત્ન કરી શકીએ. એટલા માટે આ અધ્યાય છે. તો લેટ અસ સ્ટાર્ટ. દૈવી ગુણો વિશે પહેલા 3 શ્લોકમાં ભગવાન કહે છે. શ્રી ભગવાન વાચ અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાય તપાર્જવમ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. ભગવાનને શ્રી ભગવાન એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. તો એ કહે છે કે હે અર્જુન, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા અને સાદાઈ. હજી પણ આવે છે આગળ. અહિંસા, સત્યમ, ક્રોધ, ત્યાગ, શાંતિરપૈશુનમ, દયા ભૂતેષ્વલોલુપ્ત્વમ, માર્દવમ હીરચાપલમ. અહિંસા, સત્યતા, ક્રોધ વિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૃતિ, શૌચમ, અદ્રોહો, નાતિમાનિતા, ભવંતી સંપદમ દૈવી અભિજાતસ્ય પાંડવ. જસ્ટ અ મોમેન્ટ. ભગવાન જે છે એ અહીંયા આગળ દૈવી ગુણોની ચર્ચા કરે છે. આ બધા ગુણો કેવા છે? દૈવી છે, સામાન્ય નથી. આ બધા ગુણો જે છે એ આપણને વધારે અમાનવીય બનાવે છે. અમાનવીય એટલે શું? કે આપણું જે ચેતના જે છે એ સ્વાભાવિક રીતે આપણી ચેતના દિવ્ય છે. અને દિવ્ય ચેતના જે છે એ આ બધા ગુણોથી પ્રકટ થાય છે. તો આવી જે 26 ગુણોનો વર્ણન ભગવાન કરે છે. સૌથી પહેલું છે અભયમ. તો અભયમ એટલે શું? અભયમ એટલે એવું કે જબરજસ્ત ટ્રાફિક વાળો હાઈવે હોય
એની ઉપર બિંદાસ, જેને કહેવાય કે આંખો બંધ કરી બે બાજુ જોયા વગર ચાલી પડવું, અને અભય કહેવાય. અથવા તો 10 માળ ઊંચું બિલ્ડિંગ હોય એના ઉપરથી ભૂસકો મારી શકવું, એને અભય કહેવાય. અથવા તો ઘણું બધું રિસ્ક હોય છતાં પણ જુગાર કે એવા કોઈ ધંધામાં પોતાનું સર્વસ્વ જે કંઈ પણ હોય એને દાવ પર લગાવી દેવું, એને અભયમ કહેવાય. ના કહેવાય પ્રભુજી. ના કહેવાય, રાઈટ. આ બધી વસ્તુને અભયમ ના કહેવાય. અભયમ એટલે શું? અભયમ એટલે કે ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા અને એમના ઉપર રાખેલો પૂર્ણ આધાર. ધેટ ડઝન્ટ મીન કે આપણે રિસ્ક લેવાના છે, અનડ્યુ રિસ્ક નથી લેવાના, પરંતુ આપણો વિશ્વાસ હોવો જોઈએ કે બધું જ મારું જે છે એ ભગવાન પર આધારિત છે, અવલંબે છે, ડિપેન્ડન્સ જેને કહેવાય ને. દાખલા તરીકે અમરીશ મહારાજ જે છે એમની ઉપર જયારે પેલો રાક્ષસ હુમલો કરે છે તો અમરીશ મહારાજ શું કરે છે? ભગવાનનું નામ લે છે અને કહે છે જો તમારી આવી ઈચ્છા હોય તો સો બી, હું તૈયાર છું લડવા માટે, હું મરવા માટે, રાઈટ. તો આ રીતે જયારે પોતાનો સંપૂર્ણ ડિપેન્ડન્સ, આધાર જે છે ભગવાન ઉપર હોય ત્યારે અભય અથવા તો નિર્ભયતા આવે, અધરવાઇઝ ના આવે. તો પ્રભુપાદ કહે છે કે આ અભયતા કોણ સાચી રીતે ડેવલપ કરી શકે? તો કે સંન્યાસી અથવા બ્રહ્મચારી. જે સંન્યાસી છે એ બધું જ છોડીને નીકળી પડે છે. એને ખબર નથી કે મારો ભોજનની વ્યવસ્થા થશે કે નહીં, મારા રહેવાની વ્યવસ્થા મળશે કે નહીં, પણ છતાં એ બધું છોડી છાડીને નીકળી પડે છે. એને ખબર છે કે મારે ભગવાનની સેવા જ કરવી છે, એમનો સંદેશ જ ફેલાવો છે. એક ઉદાહરણ આપણી સામે છે. આપણા ઇસ્કોન મંગળુરુના પ્રમુખ જે છે ઈઝ હોલીનેસ નામ નિષ્ઠા દાસ પ્રભુ, એ IIT કાનપુરના એલ્યુમની છે અને ઇન્ફોસિસમાં જોબ કરતા હતા અને ધાર્યું હતું અત્યાર સુધી ઘણા બધા રૂપિયા કમાઈને વ્યવસ્થિત ઇન્ડિયામાં કે બહાર જઈને સેટલ થઈ ગયા હોય. પરંતુ એમને જયારે નક્કી કર્યું કે નહીં, મારે ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રસાર કરવા માટે જીવનને સમર્પી દેવું છે, પ્રભુપાદના ગ્રંથો વાંચીને, તો એ બધું જ છોડીને નીકળી પડ્યા. અને એ વખતે એવું પણ હોઈ શકે કે ખાવા પીવાની વ્યવસ્થા થશે કે નહીં, માથે છાપરું મળશે કે નહીં, પહેરવા માટે લુગડા મળશે કે નહીં, બધું જ અનિશ્ચિતતા હોય છતાંય પણ ભગવાન પર ભરોસો હોય, હૃદયમાં દ્રઢ શ્રદ્ધા હોય કે કૃષ્ણ જે છે એ બધું જ મારું ટેક કેર કરશે, રાઈટ. આવું જયારે ભાવ હોય ત્યારે જ નીકળી શકે, નહીં તો ન નીકળી શકે. નો બડી કેન લીવ. એટલે ગૃહસ્થી જે છે, ગૃહસ્થીને થોડી ઘણી જેને કહેવાય કે પ્લાનિંગ કરવું પડે, પણ સંન્યાસી જે છે પૂર્ણપણે ભગવાન પર નિર્ભર હોય છે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ અમેરિકામાં ગયા ત્યારે એમની પાસે 40 રૂપિયા પણ નહોતા, લેસ ધેન ધેટ. અને એ કહે છે કે હું જયારે ઉતર્યો જહાજમાંથી તો ડાબી બાજુ જવું કે જમણી બાજુ જવું કે સીધા જવું, કોઈ આઈડિયા નહીં. કમ્પ્લીટલી ડિપેન્ડન્ટ ઓન કૃષ્ણ. તું મને અહીંયા લાવ્યો છે, તારે રાખવું, તારે ક્યાં રાખવું એ તારે જોવાનું છે. અને ખરેખર મારાથી આ જેને કહેવાય કે મૂઢ લોકોમાં ભગવાનના જ્ઞાનનો પ્રસાર થશે કે નહીં, બહુ જ અઘરું લાગે છે કે એ લોકો ભગવાનની કથામાં ઇન્ટરેસ્ટેડ થશે કે નહીં. એવું સરસ ગીત બનાવે છે. કયું ગીત છે, કયું ભજન છે પ્રભુપાદ ગાય છે? બોરો કૃપા હોયલે કૃષ્ણ એટલું સરસ ભાવવાળું એમનું ભજન છે. એટલે જે એ પોતે એમને પણ સંન્યાસ લીધો હતો, રાઈટ. સો એ લોકો જે છે કમ્પ્લીટલી ડિપેન્ડન્ટ હોય છે અને એ લોકો આ ગુણ કેળવી શકે છે. આપણે આપણી જે મર્યાદિત માત્રા છે એમાં પણ ભગવાન ઉપર જેને કહેવાય આધાર રાખવો જોઈએ. આ રાખવાથી શું થશે કે આપણે ક્યારે બેબાકળા નહીં થઈ જઈએ. દાખલા તરીકે અત્યારે આપણે એમ સમજતા હોઈએ કે મને મારી બુદ્ધિથી, શક્તિથી મને ધન મળી રહ્યું છે, મારી મહેનતથી, પણ સડનલી સમજો કે કોરોનાનું શટડાઉન આવી ગયું, લોકડાઉન, તો ઘણા બધાની આવક બંધ થઈ ગઈ અથવા ઓછી થઈ ગઈ, બન્યું હતું ને. તો ત્યારે કેવા લોકો બેબાકળા થઈ જાય, આ ક્યાં સુધી ચાલશે, કેવી રીતે ચાલશે, એવું બધાને વિચારવાનું આવે ને. તો પણ જે ભગવાન ઉપર તેને શ્રદ્ધા હોય એમ ઇટ્સ ઓલ રાઈટ, વોટ એવર હેપન્સ. એક બીજો સરસ દાખલો છે. જ્યારે બીજું વિશ્વયુદ્ધ ચાલતું હતું ત્યારે પ્રભુપાદ જે છે એ કલકત્તામાં હતા અને કલકત્તામાં ઘણું બધું બોમ્બાર્ડિંગ થઈ રહ્યું હતું. જબરજસ્ત ચારે બાજુ મોટા મોટા અવાજો આવે, કારણ કે સિટી ઉપર પણ બોમ્બાર્ડિંગ થતું હતું.
તો પ્રભુપાદ કહે છે કે એમના પડોશીઓ અને આજુબાજુના બધા જે છે ખૂબ ચિંતાતુર હતા. લોકોને કેટલા બધાને કેટલી બધી જાતની બીમારીઓ થઈ ગઈ, પણ પ્રભુપાદ જે છે શાંતિથી લુચી કે ને બંગાળીમાં પૂરીઓ તળી રહ્યા હતા ભગવાનનો ભોગ બનાવવા માટે, અને વેરી હેપી. ભજન ગાતા ગાતા એ કે ભાઈ કૃષ્ણની મરજી છે ત્યાં સુધી એ જીવાડવાના જ છે, કોઈની તાકાત નથી મારી છે. પેલું સરસ સૂત્ર છે ને, રાખે કૃષ્ણ મારે કે, અને આગળ મારે કૃષ્ણ રાખે કૃષ્ણ રાખે કૃષ્ણ. જેને કૃષ્ણજી રક્ષણ આપે છે એને મારી કોણ શકે? કોઈ ના મારી શકે. કૃષ્ણજી જેને મારવાનું નક્કી કરે એને કોઈ રાખી ના શકે, રક્ષણ ના આપી. So it is like that. This quality comes slowly. It comes into the devotee, right? જેમ જેમ આપણે કૃષ્ણ પર અવલંબતા જઈએ એમાં આપણને નિર્ભય બનતા જઈએ છીએ, રાઈટ? અમે ઘણી બધી નિર્ભયતા ક્યારે દેખાય ખબર છે? જ્યારે દાખલા તરીકે તમે કંઈક રેગ્યુલર કરતા હો ને કરવાનું બંધ કરો. દાખલા તરીકે તમે બહુ જ ગપાટા મારતા હો, પણ તમે ગપાટા મારવાનું ઓછું કે બંધ કરી દો તો બીજા બધાને લાગે આ શું કરે, પણ તમે નિર્ભય થઈ જાઓ. પહેલા તો એવું હોય કે હું વાતો નહીં કરું, ગપાટા નહીં મારું, કે કોઈ મારી જોડે નહીં હોય, પણ પછી એમ કે નહીં, મારે મારો સમય છે એનો સદુપયોગ કરવો છે. નિર્ભયતા આવે. ઘણા બધા લોકો એવું કે મને તો શું નિર્ભયતા આવી, તો કે પહેલા તો મને ગૌમુખીમાં હાથ રાખીને બેઠો, કોઈ જોઈ જાય તો શરમ આપી દઉં કે બંધ રાખીને બેસવું નથી. પણ હવે કે હું ગૌમુખીમાં હાથ રાખીને હું બહાર, ઘરની બહાર પણ નીકળી શકું છું, બિલકુલ શરમ ના આવે. તો આ બધી જે છે એ નિર્ભયતાની નિશાની છે. બીજું, સત્વ સંશુદ્ધિ. સત્વ સંશુદ્ધિ એટલે કે ચેતનાની શુદ્ધિ. ચેતનાની શુદ્ધિ શેનાથી થાય? નીતિ નિયમોનું પાલન કરવાનું. કોઈ એમ કે ભાઈ આ જાતપાતના નીતિ નિયમની શું જરૂર છે? નહીં, નીતિ નિયમોનું પાલન કરીએ ને તો ચોક્કસ ચેતનાનું ઉદ્દીકરણ થાય. દાખલા તરીકે યોગ્ય સમયે સુઈ જવું, યોગ્ય સમયે ઉઠવું, ભગવાનનું નામ લેવું, ભોગ ધરાવવો, આ બધા નીતિ નિયમોનું જેમ જેમ પાલન કરીએ ને એમ એમ આપણી ચેતનામાં એક અલગ પ્રકારની શુદ્ધિ, પવિત્રતાનો આપણને અનુભવ થાય. આપણા નિશ્ચયમાં ભગવાનનો નિશ્ચય પડે. જ્ઞાન યોગ વ્યવસ્થિતિ એટલે કે આધ્યાત્મિક જ્ઞાનનું ખેડાણ કરવું. ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરવો, એ બધું એમાં આવે. દાન. દાન એટલે શું? તો કે આપણી પાસે જે કંઈ પણ ધન આવે છે એ કેવળ આપણા માટે ઉપયોગ નહીં કરીને આપણે બીજા લોકો અને વ્યક્તિઓ, જે આપણા સગા સંબંધીને કુટુંબી ના હોય એના માટે પણ ઉપયોગ કરવું. ખાસ કરીને આ જે છે એ ગૃહસ્થ માટે કીધેલું છે. સંન્યાસીઓ, બ્રહ્મચારીઓ કે વાનપ્રસ્થીઓ એમના માટે દાન છે નહીં. દમ એટલે કે જાતિ વૃત્તિનો નિષેધ કરવો. યજ્ઞ એટલે કે બલિદાન. દાખલા તરીકે આપણે બધા જે કરીએ છીએ, ખાસ કરીને ગૃહસ્થોએ યજ્ઞ કરવાનો. યજ્ઞ કરવો એટલે શું? ઓમ સ્વાહા ખાલી ના. યજ્ઞ કરવો એટલે ભગવાનને ભોગ ધરાવવો. યજ્ઞ કરવો એટલે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. આ બધું યજ્ઞના પ્રકાર છે. આ પણ ગૃહસ્થો માટે ખાસ છે. સ્વાધ્યાય એટલે શું? તો કે વેદોનું અધ્યયન. એ કોના માટે છે? તો કે બ્રહ્મચારી માટે છે. જાત જાતના વેદો, પુરાણો, ઉપનિષદો છે બધાનું અધ્યયન કરવું એ બ્રહ્મચારીને કરવા જેવું છે. તપ કોના માટે છે? તો કે 3 પ્રકારના તપ હોય: શરીરનું, મનનું અને વાચાનું, વાણીનું. આપણે આગળ એના વિશે જોઈશું. આર્જવમ એટલે સરળતા એટલે શું? સ્ટ્રેટ ફોરવર્ડ, રાઈટ? આપણે આજકાલ તો બધા છે પોતપોતાને સ્માર્ટ કેવડાવવામાં, ક્લેવર કેવડાવવામાં બહુ જ તેને કહેવાય કે આનંદ અનુભવે છે. અને સ્માર્ટનેસ એટલે શું? કે સીધે સીધું નહીં કહેવાનું, ગોળ ગોળ જલેબીઓ પાડવાની. એને સ્ટ્રેટ ફોરવર્ડ જે હોય છે એ ભગવાને કીધું છે કે દૈનિક સીધે સીધો વ્યક્તિ, રાઈટ? કશું છુપાવે નહીં અને સીધું કહી દે. અહિંસા એટલે શું? તો કે દરેક વ્યક્તિ અથવા દરેક જીવ જે છે એ આધ્યાત્મિક પ્રગતિ કરી રહ્યો હોય છે. એવરી લિવિંગ એન્ટિટી ઇઝ ડુઇંગ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. તમને લાગે કે હું એકલો જ હું ભક્તિ કરું છું કે હું કંઈ કરું છું તો મારી જ પ્રગતિ થઈ રહી છે? ના, એવું નથી. એકચ્યુઅલી પ્રાણીના શરીરમાં રહેલો જીવ પણ એની પણ આધ્યાત્મિક પ્રગતિ થઈ રહી છે. કેવી રીતે? તો કે માત્ર પ્રાણીના, પક્ષીના, વનસ્પતિના દેહમાં રહેવા માત્રથી એની પ્રગતિ થાય છે. ભલે એ કશું કરતો ના હોય, પણ ધીરે બહુ ધીરી આધ્યાત્મિક પ્રગતિ થતી હોય છે. તો એવી આધ્યાત્મિક કોઈની પણ પ્રગતિને રોકવી નહીં, એટલે કે કોઈના મૃત્યુનું ત્યાંનું કારણ આપણે બનવું નહીં, અથવા તો
કોઈને પણ દુઃખ નુકસાન પહોંચે એનું પણ કારણ આપણે બનવું નહીં, કારણ કે એનાથી એની આધ્યાત્મિક પ્રગતિ રૂંધાય છે. એવું કે છે કે તમે કોઈ પક્ષી કે પ્રાણીને મારી નાખો તો એને ફરીથી એ જ યોનિમાં જન્મ લેવો પડે. કેમ? તો કે એને બાકીનો ટાઈમ એ શરીરમાં રહેવાનો પૂરો કરવો પડે. સમજો કે 5 વર્ષ કોઈ પક્ષીનું આયુષ્ય હોય, પણ એને કોઈ પોતાના સ્વાદ માટે મારી નાખે 2 વર્ષ પછી, તો એને 3 વર્ષ માટે ફરીથી એના એ દેહમાં જન્મ લેવો પડે. એટલે એની આધ્યાત્મિક વિકાસ જે છે, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ, એ અવરુદ્ધિઓ કહેવાય. એટલે એવું કરવું ના જોઈએ. સત્યમ એટલે શું? કે પોતાના પર્સનલ ફાયદા માટે ખોટું બોલવું નહીં, એને સત્ય કહેવાય. અને બીજા કોઈનું નુકસાન થતું હોય અને મીન્સ કે આધ્યાત્મિક રીતે સંકળામણમાં હોય તો એના માટે દેટ ઇઝ અ સેપરેટ પોઈન્ટ. ઇટ ઇઝ નોટ ધ સેમ. એ તો ઘણી વાર કહે છે ને કે ભાઈ એક શિકારી શોધવા નીકળ્યો જંગલમાં, આગળ હરણ જતું હતું ને પછી ટર્ન આવ્યો, હરણ વળી ગયું. શિકારી આગળ જતો તો પછી એક સાધુ મળે, એમને કીધું કે હરણ ક્યાં ગયું? તો કે ડાબી બાજુ ગયું. ડાબી બાજુ જઈને આવે છે તો કે મેં તો મળ્યું નહીં હરણ. સાધુ કે મેં તો એ જ બાજુ જોયું છું. હવે સાધુ તો સત્યનું પાલન કરતા હતા, પણ કેમ એમને આવું કીધું? કારણ કે એ કહે છે કે ભાઈ સત્ય એટલે એવું સત્ય નહીં કે જેનાથી બીજાનું નુકસાન થાય, એવું પણ સત્ય બોલવું થાય. તો પોતાના ફાયદા માટે ખોટું ના બોલવું એને સત્ય કહેવાય. અક્રોધ એટલે કે ગુસ્સામાંથી છુટકારો. ત્યારે અને ખાસ કરીને જ્યારે આપણને કોઈ ક્રોધ કરવા માટે પ્રેરી રહ્યું હોય, એવા શબ્દો બોલે, એવા કાર્ય કરે, ત્યારે પણ ક્રોધ ના આવવો, એને એ દૈવી ગુણ છે, અક્રોધ. ઘણા બધા લોકો આવા હોય છે, રાઈટ? દે આર વેરી કુલ અને કામ. ધીમે ધીમે ભગવાનના ભક્તો હોય છે, એમને પણ આ ગુણની પ્રાપ્તિ થાય છે કે દે ડુ નોટ ગેટ એંગ્રી ઇમિડિયેટલી. જેમ જેમ હરે કૃષ્ણનો જપ કરતા જાય, ભગવાનને ધરાવેલો પ્રસાદ ગ્રહણ કરતા જાય, ધીમે ધીમે ઓછું થતો જાય અને he is able to maintain his calmness in provocative situation also. કારણ કે જીવનમાં ઘણી વાર એવી બધી સિચ્યુએશન આવે છે. ઇનફેક્ટ નાની સિચ્યુએશન, તમે વ્હીકલ લઈને જતા હોય, રસ્તામાં જબરદસ્ત ટ્રાફિક આવે, તમારે જલ્દી જવું છે, રાઈટ? તો એ કેસમાં ઘણા બધા લોકોને ગુસ્સો આવી જતો હોય, રાઈટ? આ તો એકદમ સામાન્ય ઉદાહરણની વાત છે. એટલે ગમે તેવી પ્રોવોકેટિવ સિચ્યુએશન હોય તો પણ ગુસ્સો ના થવો એને અક્રોધ કહેવાય. ત્યાગ એટલે શું? તો બધું છોડી દેવું. એ ત્યાગ એટલે શું? કોણ કહે છે? વોટ ડઝ ઇટ મીન? ત્યાગ એટલે શું? One, two, three, four, five. Nobody is there to take. ભૌતિક અમુક વસ્તુઓ હોય જેમાં આપણે પેલા સંકળાયેલા હોય, ભૌતિક ક્રિયાઓ. કૃષ્ણ ભગવાન સિવાય, ધારો કે આપણે પહેલા સમય પસાર ટીવી જોવામાં, વાતો કરવામાં, એવી બધી વૃત્તિઓનો ધીરે ધીરે ત્યાગ થાય. અહીંયા એકદમ સરસ મિનિંગ પ્રભુપાદની યથારૂપ ન હોય, બહુ સરસ મિનિંગ આપે છે. તમને બધાને વિનંતી છે કે ચોક્કસ ભગવદ્ ગીતા યથારૂપ લેજો અને વાંચજો. ત્યાગનો અર્થ બહુ સરસ આપે. એટલે ભક્તિ કરવામાં આપણે આગળ વધીએ એટલે એમાં જે આપણે ત્યાગ કરીએ એને, જે ભક્તિમાં અવરોધરૂપ આવતી હોય વસ્તુઓ. ત્યાગ એટલે જે આપણું હોય સરેન્ડર કરવું, એટલે આપણા સમયનો, આપણો સમય ભગવાનની સેવામાં આપવો. ઓલમોસ્ટ એનો મતલબ શું? કોઈને કેવું છે? ત્યાગ એટલે આપણે કોઈ બી કામ એટલે પ્રભુના માટે કરીએ ને એનું ફળની આશા સાથે પડે, ફળની આશા નહીં રાખવી, તો એ આપણે જે કામ કરીએ એનો ત્યાગ કહેવાય. ફળની આશા નહીં રાખીએ. ધન્યવાદ બધા જ જેમને પણ આન્સર આપ્યો છે, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ત્યાગ એટલે શું? તો ત્યાગ એટલે આપણી પાસે જે કંઈ પણ હોય એનો ઉપયોગ કરવો. અરે તમે શું વાત કરો છો? આપણી પાસે જે કંઈ પણ હોય એનો ઉપયોગ કરવો એને ત્યાગ કહેવાય? હા, એને ત્યાગ કહેવાય. તો ઉપયોગ કરવો શેના માટે? કૃષ્ણજીની સેવા માટે, રાઈટ? વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને પ્રભુપાદે એટલો સરસ એનો ભાવાર્થ આપ્યો છે. કશી વસ્તુ છોડવાને એને ત્યાગ નથી કીધો પ્રભુપાદે કીધું છે જે કંઈ પણ હોય એને કૃષ્ણની સેવામાં ઉપયોગ કરો. ધેટ ઇઝ કોલ્ડ ત્યાગ. અમેઝિંગ ડેફિનેશન. સમય છે આપણી પાસે, તો સમય ભગવાન માટે ઉપયોગ કરો.
આપણી પાસે ધન છે તો કોઈ કે ત્યાગ એટલે શું? તો કે ધન બધું છોડી દો, ધનનો ત્યાગ કરી દો. ના, ધનનો ત્યાગ નથી કરવાનો, ધનનો ઉપયોગ ભગવાનની સેવામાં કરવાનો છે. ત્યાગ એટલે શું? તો કે આપણી પાસે જે કંઈ પણ શક્તિ છે, આપણા સંબંધોની શક્તિ, રાઈટ, આપણે ઇન્ફ્લુઅન્સ કરવાની શક્તિ, એ જે શક્તિ છે એનો ઉપયોગ શેના માટે કરો? તો કે કૃષ્ણની સેવામાં કરો. જબરજસ્ત મિનિંગ છે પ્રભુપાદનો. કોઈ વસ્તુ છોડવું એ ત્યાગ નથી. પ્રભુપાદ કહે છે ત્યાગ ત્યારે કહેવાય કે આપણે જયારે એને કૃષ્ણની સેવામાં ઉપયોગ કરીએ ત્યારે એને ત્યાગ કહેવાય. અદ્ભુત અદ્ભુત અને અર્થ આપ્યો છે. પછી શાંતિ. શાંતિ એટલે શું? તો કે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાને શાંત રાખવા, રાખી શકવા. પછી અપૈશુનમ. અપૈશુનમ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ દૈવી ગુણ છે અને આપણે બધાએ કેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ કે કોઈની પણ ખોડ ખાપણ કાઢવવામાંથી મુક્ત રહેવું છે. અને દૈવી ગુણ કીધો છે ભગવાને. ઘણા બધા લોકો એવા હોય છે કે જે ક્યારેય બીજાનો દોષ બોલતા નથી, જોતા નથી અને હેલ્પ કરે એને દૂર કરવા માટે, પણ ક્યારે વખોડી નહીં નાખે. આને અપૈશુનમ કહેવાય. કે બીજા કોઈનો દોષ જોવો નહીં. આનાથી વિરુદ્ધ બધામાં હોય છે. જુઓ, આપણને આમ ખબર ના પડે કે હા બહુ સારું હોય, દોષ ના જોવા, પણ તમે કૈમૂર્તિને એનું વિરુદ્ધનું જુઓ. મોટે ભાગે તમે જુઓ કે લોકો ભેગા થઈને શું કરે? બે જણા ભેગા થાય તો ત્રીજાની વિશે ખોટી વાતો કરે. એની સામે ના કરી શકે, એની ગેરહાજરીમાં પણ કરે. સામે બી કરતા હોય છે ઘણા, પણ મોટા ભાગના તો ગેરહાજરીમાં કરતા હોય છે. તો બીજાની ખોડ ખાપણ કાઢવીને એ દૈવી ગુણનું ઓપોઝિટ છે. એટલે ઇટ ઇઝ એઝ ગુડ એઝ આસુરી ગુણ કહેવાય. હે ને? ઇનફેક્ટ એવું કે છે જયારે તમે બીજાની બુરાઈ કરો છો ત્યારે તમે એનું પાપ લઈ લો છો. એટલે ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ધીસ ઇઝ ઓલ ટ્રાય ટુ એવોઇડ. દયા ભૂતેશ્વર એટલે બધા જ જીવો પ્રત્યે દયા રાખવી તે. અલોલુપ્તમ. અલોલુપ્તમ એટલે કે લાલચ મુક્તિ હોય. માર્દવમ એટલે કે દરેક જીવો પ્રત્યે એકદમ જેને કહેવાય કે નમ્ર રહેવું. હીર. હીર એટલે શું? તો કોઈ પણ અયોગ્ય કાર્યો ન કરવા, એને હીર કહેવાય છે. અચાપલમ. અચાપલમ એટલે ગમે તેવી નિષ્ફળતા આવે તો પણ એનાથી ગભરાવવું નહીં. અને ધીસ ઇઝ ઓલ્સો વન્ડરફુલ ક્વોલિટી. આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં દાખલા તરીકે તમે બધા છો એ ભગવદ્ ગીતાની સ્ટડી કરી રહ્યા છો. એવું નથી કે બધું જ સમજાતું હોય, એવું નથી કે દરેક વખતે સરળ પણ હોય. ભાગ લેવો, ઓન ટાઈમ ભાગ લેવો, પૂરેપૂરા ટાઈમ સુધી આપણે એકાગ્ર રહી શકવું, પણ છતાંય તમે પ્રયત્ન ચાલુ રાખો તો એ જે છે એને અહીંયા આગળ અચાપલમ કહેવાય. મિસ્ટેક થાય, ભૂલ થાય, છતાંય એકચ્યુઅલી ભક્તિમાં તો આ બહુ બહુ જ જરૂરી છે. કારણ કે ઘણી વાર આપણને એવું થાય કે આપણે નિષ્ફળ ગયા છીએ અથવા તો આપણે આમ યોગ્ય રીતે નથી કરતા, બટ સ્ટીલ ઇફ યુ કન્ટિન્યુ તો એને અચાપલમ એટલે કે નિષ્ફળતા છતાં જ તમે ટકી રહો તો ભગવાનને ખૂબ ગમે. પ્રભુજી, ચલિત ના થવું એવું કહી શકાય? હા, ચલિત. તો with this I want to know કે કેટલા લોકો એવા છે કે જે આ ક્લાસ ફર્સ્ટ ટાઈમ એટેન્ડ કરી રહ્યા છે? હેન્ડ રેઝ કરવાનો છે, ડિજિટલ હેન્ડ રેઝ. જસ્ટ ટુ નો કે તમારા મને કેટલા એવા છે કે જે ખરેખર આ કેળવી રહ્યા છે અથવા છે ઓનલી ફર્સ્ટ ટાઈમ. હે ને? તો વી હેવ ઓનલી 2 પીપલ. બાકી બધા રિપીટર છે. જ્યોત્સના પટેલ 3, હેમાક્ષી જાખરિયાજી 4, 5, ભરત ભુસારીજી 6, દીપક પટેલજી ખૂબ જ છે. અહીંયા 16 અત્યાર સુધી આવવું ને એ આ ગુણ હોય તો જ આવી શકે. અચાપલમ. કારણ કે એવું નથી કે પહેલી વાર એટેન્ડ કરતા હોય બધું ખબર પડે. એનો ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. બટ સ્ટીલ તમને એમ લાગે કે ભાઈ ચલો નિષ્ફળતા થાય છે છતાંય તમે ટકી રહ્યો છો, તો બહુ જ મહત્વનું. તમને બધાને ખાસ એક વિનંતી કે તમે જલ્દીથી લેવલ 2 સર્ટિફિકેટ, લેવલ 1 સર્ટિફિકેટ લેવો અને લેવલ 2 માં જોઈન થાવ. લેવલ 2 ભક્તિ સદાચાર અને ભક્તિ પ્રી ભક્તિ શાસ્ત્ર બંને લેવલ 2 ચાલે છે. બંનેમાં રજીસ્ટર કરાવો. અઠવાડિયામાં 1 દિવસ હોય છે ભક્તિ સદાચાર
અને પ્રી ભક્તિ શાસ્ત્રી 2 દિવસ હોય. યુ મસ્ટ જોઈન. આ તમારામાં અચાપલમ ગુણ છે એનો તમે ચોક્કસ ફાયદો ઉઠાવો. ત્રીજું છે ભક્તિ વૃક્ષા. ભક્તિ વૃક્ષામાં પણ જોઈન કરો. કોઈ પણ એક ભક્તિ વૃક્ષા વિનંતી છે, ગ્રુપમાં મેસેજ મૂકે તો તમે આમાં જરૂર કનેક્ટ થાઓ. વેરી ઇમ્પોર્ટન્ટ. અચાપલમ ના હોય ને તો વ્યક્તિ કન્ટિન્યુ જ ના કરે, કારણ કે નિષ્ફળતા તો મળે જ. બીજો અધ્યાય આવે, ત્રીજો અધ્યાય આવે, અરે આ અધ્યાયમાં મેં 1 કલાક ચર્ચા કરી, સાંભળ્યું, પણ મને તો કદાચ 5 મિનિટનું જ યાદ રહ્યું છે, બાકી બધું તો કાં તો ઉપરથી જતું રહ્યું, કાં તો યાદ નથી રહ્યું. આવું થાય ને, છતાંય તમે ટકી રહી શકો તો શું કે આ દૈવી ગુણ તમારી પાસે છે કે નિષ્ફળતા મળે છે છતાંય ટકી રહો છો. અચાપલમ. ભગવાનને આ ગુણ ખૂબ ગમે છે. દાખલા તરીકે બાળક નાનું હોય અને ભાખોડિયા ભરતું હોય, ચાલવાનું શીખતા શીખતા પડી જાય, તો પણ એ થોડી વાર મે બી કજિયો કરે પછી તરત ચાલુ પાછું ફરીથી ભાખોડિયા ભરવાનું ચાલુ થાય. અને મા બાપ જોવે છે કે એ પડે છે, છતાં એ મહેનત કરે છે. મા બાપને કેટલો આનંદ થાય કે મારું છોકરું જો કેવો ફાઇટિંગ સ્પિરિટ વાળું છે, હે ને, તુરંત પાછો ટ્રાય કરે છે. એટલે એવી રીતે આપણે પણ જયારે કંઈ પણ આપણને સમજ ના પડે છતાંય આપણે કન્ટિન્યુ કરીએ ને, કૃષ્ણ લાઇક્સ ધેટ વેરી મચ. કૃષ્ણ આપણને એક્સ્ટ્રા માર્ક્સ આપે છે કે જો આને એટલી બધી ખ્યાલ નથી, પણ એની ધગશ કેવી છે. એને હજી હમણાં જ ખબર પડી છે હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ, છતાંય ધગશથી કેવો જપ કરે છે. સવારના પણ મંત્ર કરી જાય, જાપમાં જોડાય. એને કેટલી ધગશ છે કે રોજ જે ભોગ લગાવે છે. હજી પૂરેપૂરું એને ભગવદ્ ગીતા વાંચી નથી, સમજી નથી, પણ એ કરે છે. કૃષ્ણ ગિવ્સ ગ્રેસ માર્ક, અને આપણે બધા ગ્રેસથી જ પાસ થવાનું. વી કાન્ટ પાસ ઓન અવર ઓન, ઇટ્સ ઓન ગ્રેસ. તો અચાપલમ બહુ મહત્વનું છે. પછી છે તેજ. તેજ એટલે કે જે કોઈને જેને પણ જરૂર હોય એની રક્ષા કરવાની, વીરતા. ક્ષત્રિયોમાં હોય છે ક્ષમા, તો બીજાના નાના નાના અપરાધોને માફ કરવાની, એને બહુ હાઇલાઇટ નહીં કરવાનો. ધૃતિ. ધૃતિ એટલે શું કે મન અને લાગણીની શક્તિ, એને ધૃતિ કહેવાય છે. પછી શૌચમ. શૌચમ એટલે મન અને શરીરની શુદ્ધિ. મનની શુદ્ધિ શેનાથી થાય છે? ભગવાનના નામનો જપ કરવાથી, ભગવાનને લગાવેલો ભોગ પ્રસાદ લેવાથી. અને તનની શુદ્ધિ શેનાથી થાય છે? તો સ્નાન કરવાથી. સ્નાન કરવાથી એટલે સામાન્ય પશુ સ્નાન નહીં કરવાનું. કેવું સ્નાન કરવાનું? આપણે વાત થઈ હતી. દૈવી સ્નાન કોને કહેવાય છે? હરે કૃષ્ણ નું જાપ કરતા નદીઓના નામ દેતા નદીઓના નામ દેતા ભગવાન શ્લોક કથન. બહુ સરસ. ગંગે ચ યમુને ચ ગોદાવરી ચ સરસ્વતી. થેન્ક યુ. તો આ રીતે આપણે શૌચ એટલે કે શુદ્ધિ થાય. અદ્રોહો એટલે કે બીજાની હિંસા કરવાથી મુક્તિ. ઘણી વાર એવું હોય કે આપણે આપણી પાસે ના હોય વસ્તુ બીજાની પાસે જોઈએ તો આપણે એની હિંસા કરવા મળીએ, એ ના કરીએ તો આપણામાં આ ગુણ કહેવાય છે અદ્રોહો. નાતિ માનિતા એટલે કે બીજા પાસેથી માનની અપેક્ષા ના હોવી તે. ધીઝ આર ઓલ ડિવાઇન ક્વોલિટીઝ. આ બધી એના વિશે સાંભળવાથી આપણે જે છીએ એ ઘણું જ પ્રગતિ કરી શકીએ છીએ. આપણા મનમાં આ બધા ગુણો વિશે અહોભાવ જાગે છે. ભગવાન કહે છે કે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં આ બધા ગુણો જોવામાં આવે છે. તો એની અગેન્સ્ટમાં આસુરી ગુણો કયા કયા છે? દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન. આસુરી ગુણો જે છે એ 6 ભગવાને વર્ણન કર્યા છે. દૈવી ગુણો વધારે કર્યા છે અને આસુરી ગુણો ઓછા કર્યા છે. કેમ? આપણું ફોકસ જે છે એ દૈવી ગુણો કેળવવામાં હોવી જોઈએ, અને આસુરી ગુણોને યાદ રાખીને એને એવોઇડ કરવામાં આપણું ફોકસ હોવું જોઈએ. So Krishna wants us to focus on positive side more, right? Okay. So દંભ, દર્પ, અભિમાન, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. અને તમે જોઈ શકો છો જે લોકો છે એ કયા પ્રકારનો યજ્ઞ કરે છે. આ બધા આપણામાં દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાંના રાક્ષસને કેવી રીતે હરાવવો, વિલ સી. જો સારા સફરજન જાતે સડેલું સફરજન રાખો તો સારું સફરજન બગડી જાય, રાઈટ? કચરાની ટોપલીમાં જાસ્મીનનું ફૂલ રાખો તો સો ઇટ ઇઝ લાઈક ધેટ. આપણે હંમેશા એવા લોકો, એવા વિચારો અને એવા સાહિત્ય સાથે ઘેરાયેલા રહેવું જોઈએ કે જે આપણી ચેતનાને ઉર્ધ્વીકરણ કરાવે. દાખલા તરીકે ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાની આપણે જેમ જેમ સાંભળીએ, વાંચીએ, મનન કરીએ, ચર્ચા કરીએ, આપણો વિકાસ થાય છે. પણ સાથે જ સમજો કે કોઈ
આપણે બીજી કોઈ એવી વ્યક્તિઓ સાથે રહેતા હોઈએ કે જે કંઈ પણ ગૃહિત સાહિત્ય રાખતા હોય ને વાંચતા હોય, તો આપણને પણ એવો રોગ લાગુ પડી જાય છે. મોટાભાગનાને વોટ્સએપનો રોગ, યુટ્યુબનો રોગ, ફેસબુકનો રોગ, આ બધા રોગ કેવી રીતે લાગી પડે છે? એવા લોકો સાથે રહેવાથી લાગુ પડે છે. રાઈટ, વી શુડ યુઝ ઇટ બટ ફોર લિમિટેશન. તો આપણું એસોસિએશન શું છે એ બહુ મહત્વનું છે. અને શુદ્ધિકરણની પ્રક્રિયાઓ શું છે? ભગવાનના નામનો જપ, ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણ, ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવો, આ બધાથી શુદ્ધિકરણ થાય છે. ભગવાન કહે છે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જાય છે, આસુરી ગુણો કેવા હોય છે? બંધન કરતા હોય છે. મને અર્જુનને ગેરંટી આપે છે, તું ચિંતા કરતો નહીં, માં શુચ સંપદમ દૈવીમ અભિજાતો છે પાંડવ, તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. સો આ શ્લોકમાં ભગવાન બે વસ્તુ કહે છે. એક તો દિવ્ય ગુણો કેળવીશું તો શું થશે? તો આપણે અહીંયાથી છૂટી શકીશું. આસુરી ગુણો જો આપણે ચાલુ રાખશું તો આસુરી ગુણો તો બાય ડિફોલ્ટ આપણા અંદર કંઈક ને કંઈક હોય છે. જો આપણે એને છોડવાનો પ્રયત્ન નહીં કરીએ તો આપણને બંધન કરશે. શું બંધન કરશે? દોરડાથી બાંધી દેશે. આપણને કયું દોરડું છે? જન્મ મૃત્યુનું દોરડું છે, એનાથી બાંધી દે છે આપણને. એને એટલે આસુરી ગુણો જે છે એને આપણે તિરસ્કાર કરવો જોઈએ. અને ભગવાનના ભક્તો છે એમને ભગવાન ગેરંટી આપે છે. જો અશુદ્ધ ભક્ત છે અર્જુન, એને કહે છે તું ચિંતા ના કરીશ, માં શું છે? તારો જન્મ જ દિવ્ય ગુણો સાથે થયો છે. એટલે ભગવાનના ભક્તો જે છે એ બધા દિવ્ય ગુણ વાળા હોય છે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ છે. આપણને એવા વ્યક્તિઓના દર્શન કરવા, એમના વિશે વાત કરવી, એમના શબ્દોને વાંચવા, એ જે છે એ આપણને સ્વાભાવિક દિવ્ય ગુણો આપે છે. તો ક્યારથી શરૂઆત કરવાની દિવ્ય ગુણો માટે? ભગવાનની ભક્તિની શરૂઆત ક્યારથી કરવાની? બહુ જ એઝ અર્લી એઝ પોસિબલ. 5 વર્ષની વયથી પણ કરી શકાય છે. ને આપણા કિડ્સ જે ક્લાસીસ છે એમાં સાવ નાના નાના બાળકો પણ આવે છે, 5 વર્ષથી ઉપરના. તો એની ટાઈમ વી કેન સ્ટાર્ટ. અને બહુ લેટ થઈ ગયા તો કે ઘરડા થઈ ગયા તો પણ વાંધો નથી. વી શુડ સ્ટાર્ટ વેનએવર, જાગ્યા ત્યારથી પડી સવાર. પછી ભગવાન કહે છે જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી શું કરવું અને શું ન કરવું. તેઓમાં નથી પવિત્રતા, કે નથી આચરણ, કે નથી સત્ય. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાન વિદુરાસુરા. જો આજકાલ તો એવો હાલ ચાલ્યો છે, મારે જે કરવું એ કરું, અથવા તો મારે કરવાનું છે પણ મારે ન કરવું હોય તો ન કરવું. આ ટાઈપનો એક જેને કહેવાય ને કે કોમન વિચારધારા ચાલે છે લોકોની. પણ જો આપણે ભગવદ્ ગીતા સમજીએ અને એના પ્રમાણે આપણે કંઈક આચરણ કરવાનો, વિચારવાનો પ્રયત્ન કરીએ તો આપણને ખબર પડે કે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણે કરવી જોઈએ પણ આપણે નથી કરતા. અને ઘણી બધી વસ્તુઓ એવી છે કે આપણે નહીં કરવી જોઈએ પણ આપણે કરીએ છીએ. તો આની જેને ખબર ના હોય ને, ભગવાન કહે છે કે એવા લોકો આસુરી હોય છે. દાખલા તરીકે થોડુંક સ્ટ્રોંગ ઉદાહરણ છે, પણ યજ્ઞ કર્યા વગર, એટલે કે ભગવાનને ધરાયા વગર ખાવું એ પાપ છે. એ ન જાણવું એ પણ એક આસુરી છે, આસુરી ગુણ છે. ભગવદ્ ગીતાનું અધ્યયન કરો તો આ આસુરી ગુણ પહેલા જ જતો રહે. ખબર પડે કે ભાઈ નહીં, મારે યજ્ઞ કર્યા વગર, એટલે કે ભગવાનને યજ્ઞના અધિષ્ઠાતા ભગવાન છે શ્રી કૃષ્ણ વિષ્ણુજી, રાઈટ, એમને અર્પણ કર્યા વગર કંઈ પણ ખાઈશ તો મને પાપ લાગે. ભલે હું વેજીટેરિયન જ ખાતો હોઉં અથવા ગમે તેટલું સાત્વિક ખાતો હોઉં, ડુંગળી લસણ વગરનું ખાતો હોઉં, પણ if it is not offered to Krishna, it is sin. બરાબર ને? અને એ ખબર ના હોવી એ આસુરી ગુણ છે. પણ ખબર હોવી અને એ પ્રમાણે કરવું એ દૈવી ગુણ છે. એટલે ઘણા લોકોને ખબર જ નથી હોતી કે પછી બીજું છે, બીજી અનેક પ્રકારની પ્રવૃત્તિઓ, દાખલા તરીકે ભગવાનના નામનો જપ કરવો, એનાથી શું ફાયદો થાય છે ખબર હોવી એ દૈવી છે. બધાને ખબર નથી હોતી. એવરીબડી ડઝન્ટ નો ધેટ. અને એ પ્રમાણે કરવું એ તો ઇવન એનાથી પણ વધારે સારું. પછી ન શૌચમ, જેમ જેમ આપણે કરતા જઈએ એમાં આપણને પવિત્રતાનો મહિમા સમજાય. ધીરે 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 આપણા સમાજમાંથી આ મહિમા જે છે એ લુપ્ત થતો જાય છે. નહીં તો ભારતીયો એ બાબતે ખૂબ, જેને કહેવાય કે ચોકસાઈ વાળા છે. ભાગ્યે જ કોઈ એવા હોય જે રોજે નાહતા ના હોય, રાઈટ. બાકી ઘણા બધા લોકોને તકલીફ પડે નાહવામાં. શૌચમ એટલે કે બાહ્ય શુદ્ધિ વત્તા આંતરિક શુદ્ધિ. મનની શુદ્ધિ માટે પણ લોકોને પડી નથી હોતી. મનને તો પેલું ડસ્ટબિન બનાવી દીધું હોય, ઉકરડાની જગ્યા. જે કંઈ આવે એ નાખી શકાય. ટીવીમાં ચાલુ કરીને બેસો, જે કંઈ પણ જોવે બતાવે એ જોવાનું, એ પીરસે એ આપણો માનસિક આહાર થઈ જાય. તો એને શું કહેવાય?
આપણે શૌચ નથી રાખી રહ્યા, પવિત્રતા નથી રાખી રહ્યા. મોબાઈલમાં જે કંઈ પણ આવે વાંચવાનું, છાપાવાળો કે મેગેઝિન વાળો જે કંઈ પણ લખે એ વાંચવાનું, આપણા ઓળખીતા પારખીતા કે બીજા કોઈ પણ લોકો જે કંઈ પણ વાતો કરે એ સાંભળવાની, એમાં જોડાવાનું. ઇફ ધેટ ઇઝ ધ કેસ, તો આપણે જે મનની પવિત્રતા માટે સજાગ નથી. મૂવીઝ બનાવે છે, મૂવીઝ જોવા માટે બધા જતા રહે છે, એમને એની રિયલાઇઝેશન નથી હોતું. તો આ જે છે એ સામાન્ય લોકોમાં, અથવા જેને કહેવાય કે જે લોકો આસુરી પ્રવૃત્તિમાંથી બહાર નથી આવે, એમનામાં આ જોવા મળે છે. નથી ઉચિત આચરણ. આચરણ એટલે કે ભાઈ શું કરવું, શું ના કરવું, ક્યારે ઉઠવું, ક્યારે ઊંઘવું, કે સત્ય પણ જોવા મળતું નથી. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી, નિયમન કરનાર કોઈ ભગવાન નથી, અને માત્ર કામેચ્છાથી ઉત્પન્ન થાય છે, અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. અસત્યમ અપ્રતિષ્ઠમ તે. એવું કે છે કે આ પૃથ્વી છે એની જાતે જ ટકેલી છે, એની જાતે ગોળ ફરે છે. અને બધા જે ગ્રહો છે, સૂર્ય, ચંદ્ર, મંગળ, પૃથ્વી, એ બધા પોતાની મેળે જ પોતાની જગ્યાએ ટકેલા છે. ભગવાન કે છે આવું જે માને છે ને, બધું એની મેળે થઈ રહ્યું છે, એ બધા આસુરિક મનોવૃત્તિ વાળા છે. અને આ જગત ખોટું છે, ના, જગત સાચું છે, એનો આધાર કોઈ નથી. એનો આધાર છે ભગવાન શ્રી કૃષ્ણ છે. અરે કંઈ કંટ્રોલમાં નથી, બધું બાય ચાન્સ ચાલ્યા કરે છે. બધું જ કંટ્રોલમાં છે ભાઈ. તમે એમ વિચારો કે જો કોઈ કંટ્રોલમાં નથી, તો ધેટ મીન્સ કે આપણે આસુરી પ્રકૃતિ છીએ, આપણે ભગવાનનો અસ્તિત્વનો સ્વીકાર કરતા નથી, અને આપણને એવું લાગે છે બધું બાય ચાન્સ ચાલે છે, અને માત્ર ને માત્ર કામેચ્છાથી ઉત્પન્ન થાય છે એવું માને છે, તો એ વ્યક્તિ જે છે આસુરી છે. અને એ લોકો શું કરે છે? અત્યંત અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા હોય છે. એવા ગેસીસ બનાવે કે જે વાતાવરણમાં નુકસાન કરે, અને દાખલા તરીકે બોમ્બ બનાવે, મંગળ ઉપર જવાના કાર્યો, જાતના એવા બધા કાર્યો કરે છે, બીકોઝ ઇટ ઇઝ નોટ યુઝફુલ ટુ ધ હ્યુમન સોસાયટી એટ લાર્જ. અને આ બધા અહિતકર કામો છે. ભગવાન કે છે અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ સંશ્રિતા મમ આત્મ પરદેહેશુ પ્રદ્વિષંતો અભ્યસૂયકા. આવા લોકો જે છે શું કરે છે? પોતાના શરીરમાં અને બીજાના શરીરમાં જે ભગવાન છે એમની ઈર્ષા કરે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણા બધા લોકો જે છે એમને પોતાના શરીરને પણ એ લોકો નુકસાન પહોંચાડતા હોય છે. એવા જબરજસ્ત નિયમો લઈ લે, એવી રીતે એ લોકો જેને કહેવાય કે તપ કરે, તો શરીરને ભયંકર નુકસાન થાય. ઇવન બીજાને પણ નુકસાન કરવા માટે એ લોકો બિલકુલ જેને કહેવાય કે ડગતા નથી. એવા લોકો જે છે એ આસુરી હોય છે. એ લોકો કેવું વિચારે છે કે આગળ આવશે કે મારી પાસે જે કંઈ પણ છે હજી વધશે, હું વધારે શક્તિશાળી બની જઈશ, હું મહાન બની જઈશ, હું આ મેળવી લઈશ, હું પેલું મેળવી લઈશ, હું આને પરાસ્ત કરી દઈશ, પેલાને પરાસ્ત કરી દઈશ. આ રીતે જે લોકો જીવતા હોય છે, કન્ટિન્યુઅસ કોમ્પિટિટિવ માઇન્ડસેટ, CCM, હંમેશા આનાથી વધારે કરી લઉં, આનાથી વધારે ભોગવી લઉં, આનાથી વધારે લઈ લઉં, તો એ જે છે એને આસુરિક કહેવાય છે. એવા લોકો વારંવાર જન્મ ગ્રહણ કરે છે. શેમાં? આસુરી યોનિઓમાં જન્મ ગ્રહણ કરે છે. અને ભગવાન કહે છે કે એ લોકો મારા સુધી કદી પહોંચી શકતા નથી. ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. મામ પ્રાપ્યૈવ કૌંતેય તતો યાન્તે અધમામ ગતિ. નીચેની યોનિઓમાં એ લોકોનો જન્મ થતો રહે છે. ભગવાન કહે છે નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. દરેક ક્ષણ મનુષ્ય એનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેનાથી આત્માનું પતન થાય છે. સ્વાભાવિક 3 દ્વાર છે. વી શુડ ઓલ થિંક ક્યાં આગળ આપણે ફસાઈએ છીએ. પૈસા કમાવા માટે એટલો બધો લોભ કરે કે વ્યક્તિ જે છે પોતાની ચેતનાને એટલી નીચેના લેવલ પર લાવી દે કે એને ભગવત પ્રાપ્તિ કરવાની ઈચ્છા જ ના થાય. કંઈક વસ્તુ પોતાની અગેન્સ્ટમાં જાય, એટલો બધો ક્રોધ થાય, અને ક્રોધ કરવાના કારણે દ્વેષ ઉત્પન્ન થાય બીજાના પ્રત્યે. આગળ આવ્યું ને કે બીજાના શરીરમાં રહેલા ભગવાન પ્રત્યે પણ ઈર્ષા કરે, એટલે દ્વેષ ઉત્પન્ન થાય. ધેટ ઇઝ ઓલ્સો અગેન્સ્ટ અસ. કામ એટલે શું? તો કે ભાઈ બીજાના ઉપર કંટ્રોલ કરવાની ભાવના, તો એ પણ જે છે આપણને નરકમાં લઈ જાય છે. જો કૌરવો જે છે એમને દ્રૌપદીજી તરફ કુદ્રષ્ટિ નાખી હતી, તો એમનો વિનાશ થયો. એમને પાંડવો પ્રત્યે ક્રોધ હતો, એના કારણે પણ એમનો વિનાશ થયો. અને લોભ હતો એમને, તો એમને એમનું રાજ્ય પ્રજાવી પાડ્યું હતું. તો કામ, ક્રોધ અને લોભ 3 કૌરવોમાં ઉપસ્થિત હતા, માટે એમનો નાશ થયો.
તો મનુષ્યોમાં 4 પ્રકારની ખામી રહેલી છે. ભગવાન કહે છે સૌથી પહેલા તો કે આપણે બધા ભૂલો કરીએ છીએ. ગમે તેટલું સૂચના આપે તો પણ કંઈક ને કંઈક ભૂલ થઈ જાય, તો એ આપણી ખામી છે. બીજું કે આપણે જે છીએ બધા ભ્રમિત છીએ. ભ્રમિત થવું એટલે શું? ભ્રમિત થવું એટલે કે જે ના હોય એને સમજી લેવું. જ્યાં દાખલા તરીકે જ્યાં જે સારું છે એને ખરાબ સમજવું, જે ખરાબ છે એને સારું સમજવું. ખબર છે કે આપણો ફાયદો શેમાં છે, છતાંય આપણે એ કામ કરતા નથી. અને ખબર છે કે આપણું નુકસાન શેમાં છે, એ કામ આપણે બંધ કરતા નથી. રાઈટ? તો એનું કારણ શું છે કે આપણે ભ્રમિત છીએ. આપણને ખબર છે ભગવાનને ભોગ લગાવવાથી કેટલો બધો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પણ આપણે નથી કરતા. હરે કૃષ્ણનો જપ કરવો કેટલો મહત્વનો છે, પણ આપણે બીજું કંઈક હમણાં કરું છું, પહેલા ટીવી જોઈ લઉં, હમણાં મોબાઈલ જોઈ લઉં, આપણે એવું સમજીએ છીએ. ભગવદ્ ગીતાનું શ્રવણમ કરવું કેટલું મહત્વનું છે આપણને ખબર છે, પણ ના કાલે કરી લઈશ, યુટ્યુબ પરથી કરી લઈશ. આવું બધું જે વિચાર આપણને મન કરાવે છે એ આપણી ભ્રમણા છે. અને આપણને ખબર છે સાચું ને સારું શું છે, છતાં પણ ન કરીએ તો એ શું કહેવાય? ભ્રમણા કહેવાય છે. અપૂર્ણ ઇન્દ્રિયો, આપણી સેન્સીસ જે છે એ ઇનકમ્પ્લીટ છે. મને લાગે કે મને બધું દેખાય ને સમજી શકું ને કરી શકું, પણ આપણે જે કંઈ પણ દેખીએ છીએ, સમજી શકીએ છીએ, કરી શકીએ છીએ, એ બધું ઇનકમ્પ્લીટ છે. આપણને પૂરેપૂરું ખબર નથી હોતી. દ્રષ્ટિ દાખલા તરીકે, દ્રષ્ટિ આપણી છે અમુક ડિસ્ટન્સના દૂરથી આપણે જોઈ નથી શકતા. અપૂર્ણ થઈ કે નહીં? ભગવાનના ધામમાં દ્રષ્ટિ કેવી હોય છે? થ્રુ એન્ડ થ્રુ જોઈ શકે, છેક દૂર સુધી. એવી જ રીતે અન્યને છેતરવાની વૃત્તિ પણ આપણામાં રહેલી છે, ચીટિંગ પ્રોપેન્સિટી. રાઈટ? તો આ રીતે આ 4 મનુષ્યની ખામીઓ છે, અને એના કારણે આપણે હંમેશા અલગ અલગ બંધનોમાં બંધાઈએ છીએ. સત્યયુગ જ્યારે હતો ત્યારે દેવો અને દાનવો જે છે એ અલગ અલગ ગ્રહો પર હતા. દાખલા તરીકે અહીંયા આગળ દેખાય છે વરાહ અવતારમાં જ્યારે ભગવાન આવે છે ત્યારે હિરણ્યકશિપુ જે છે એ છેક નીચેના ગ્રહોમાં હોય છે. પૃથ્વીને પાતાળની અંદર છુપાવી દે છે. તો સત્યલોકમાંથી વરાહ ભગવાન આવે છે અને બંને વચ્ચે યુદ્ધ થાય છે. પછી ત્રેતાયુગ આવ્યો, તો ત્રેતાયુગમાં અલગ અલગ ગ્રહ પર નહીં, અલગ અલગ લોકમાં નહીં, પણ એક જ ગ્રહ ઉપર હતા, પણ અલગ અલગ દેશમાં હતા. રાવણ લંકામાં હતો અને ભગવાન શ્રીરામ જે છે અયોધ્યામાં હતા, ભારતમાં. અલગ અલગ દેશમાં દૈત્ય અને દાનવો હતા. દ્વાપર યુગમાં એક જ કુટુંબમાં, એક જ પરિવારમાં પાંડવો પણ હતા, કૌરવો પણ હતા. તો એક જ કુટુંબમાં એમ કહી શકાય કે દૈત્ય અને દાનવ હતા. પણ કળિયુગ જે છે અત્યારે, એમાં એક જ વ્યક્તિમાં શૈતાની અને આસુરી ગુણો હોય છે અને દૈવી ગુણો પણ હોય છે. તો આપણને લાગે કે શું કરવું? તો આપણી અંદર જ બંને પ્રકારના ગુણો છે. આપણે નક્કી કરવાનું કે આપણે કોને પ્રોત્સાહન આપવું છે અને કોને આપણે ગમે તેમ કરીને કંટ્રોલ કરવા છે અથવા તો નાશ કરવા છે. રાઈટ? એ જ્યારે આપણે નક્કી કરીએ, આપણા પોતાનામાં રહેલા અશુદ્ધતા પ્રત્યે સભાન બનીએ, તો આપણે જે છે એ દૈવી અભિવ્યક્તિ કેળવી શકીએ છીએ. સો બહુ સરસ આપણે જાણ્યું. અને ભગવાન કહે છે કે જે મનુષ્ય નરકના 3 દ્વાર કામ, ક્રોધ, લોભથી બચી જાય છે, તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને ક્રમશઃ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. નહીં તો આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય નહીં. જ્યારે કામ, ક્રોધ, લોભથી બચી જાય ત્યારે જ એ આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરી શકે છે. કળિયુગમાં લોકો છે ભગવાન કે શાસ્ત્રોને માનતા નથી, બધું જ ગૂગલ બાબાને પૂછી લેવાનું. પણ ભગવાન કહે છે ના, આપણે બધાએ શાસ્ત્રોને અધ્યયન કરવું જોઈએ. એ શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામ કારણ. ભગવાન કહે છે કે આ શાસ્ત્રો જે છે, ભગવદ્ ગીતા છે, મેં પોતે બનાવેલી છે. અને જે લોકો ધૂનમાં આવે એમ મનસ્વી વર્તન કરે, ભગવદ્ ગીતામાં હું જે કહું છું, શાસ્ત્રોમાં જે હું આદેશ આપું છું એ પ્રમાણે નથી કરતા, તેમને સિદ્ધિ પણ નથી મળતી, સુખ પણ નથી મળતું, અને એમની ગતિ પણ પરમ થતી નથી. કેટલી વાર ભગવાન જુઓ, છેલ્લા 3 શ્લોકોમાં શાસ્ત્રોનું નામ લે છે. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય વ્યવસ્થિતો જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કરતું મિહાર હસી. તેથી મનુષ્ય શાસ્ત્રના નિયમનો પરથી સમજવું જોઈએ કે કર્તવ્ય શું છે, કર્તવ્ય શું નથી, અને નિયમો અને નિયંત્રણો જાણીને એવું કર્મ કરવું જોઈએ જેથી ઉન્નતિ પામી શકે. આપણે ભગવદ્ ગીતા વાંચીએ એનાથી શું ખબર પડે શું કરવું અને શું ના કરવું? અને જેમ આપણે ન કરવું એ ન કરીએ અને જે કરવું જોઈએ કરીએ, તો ચોક્કસ આપણી પ્રગતિ થાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ.
જેમ જેમ આપણને ખબર પડે કે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ, ભગવાનના નામનો જપ એ ભગવાન કે છે હું પોતે એવો યજ્ઞ છું, અથવા યજ્ઞ શિષ્ટાશીને સંતોએ જાણી અને આપણે ભગવાનને ભોગ લગાવીએ, રાઈટ. જ્યારે આ કરવા મળીએ છીએ ત્યારે ચોક્કસ આપણી ક્રમે ક્રમે ઉન્નતિ થાય છે. અહીંયા ફોટામાં તમે જુઓ કે કૃષ્ણ બલરામ અથવા કૃષ્ણ સુદામા, they were studying at સાંદીપ મુનિ's house, રાઈટ. બહુ જ ભગવાન છે છતાંય પણ એવું નથી કે ના મારે ભણવા નહીં જવાનું, એ પણ ગુરુનો આશ્રય લે છે વેદાધ્યયન કરવા માટે, બધું સમજવા માટે. તો આપણે બધા કઈ ખેતની મૂલી? આપણને એમ થાય કે હું તો મારી જાતે જ કરી લઈશ, હું તો ભગવાનનું નામ લઈ લઈશ, હું સારા કર્મો કરીશ, હું જ ભગવદ્ ગીતા જાતે સમજી જઈશ, મારે કોઈની જરૂર નથી. ના, એવું નથી. આપણને બધાને જરૂર છે શાસ્ત્ર અધ્યયનની, ગુરુના આશીર્વાદ અને માર્ગદર્શનની અને શિક્ષકની. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ સમજાવે છે કે જો ખરેખર શિક્ષકની કે ગુરુની જરૂર જ ના હોય તો કોઈ પણ વ્યક્તિ બુક્સ વાંચીને ઘરે બેઠા બેઠા ડોક્ટર ના બની જાય. શું કામ કોલેજમાં જવું પડે છે? બીકોઝ આપણે શાસ્ત્રોને જાતે સમજી શકતા નથી, કોઈ સમજાવવા વાળી વ્યક્તિ જોઈએ, રાઈટ. એટલે એવી રીતે પ્રભુપાદ જેવા મહાન ભક્ત આવ્યા, એમના શિષ્ય, શિષ્યના શિષ્ય, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ, હિઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુ, આ બધા જે છે આપણને સમજ પૂરી પાડે છે, રાઈટ. એમના થકી જે આ કોર્સ ચાલી રહ્યો છે એનાથી આપણને સમજ મળે છે અને સમજવાથી આપણી ઉન્નતિ થાય છે. તો આ બધા રાક્ષસો જે છે કામ, ક્રોધ, લોભ, એને આપણે કેવી રીતે નિયંત્રિત કરી શકીએ? ભક્તિમય સેવાથી, જસ્ટ બાય ચેન્ટિંગ હરે કૃષ્ણ, just by eating Krishna prasad, just trying to understand Bhagavad Gita, આપણે ચોક્કસ આ રાક્ષસોથી મુક્તિ મેળવી શકીએ છીએ. So all request all to chant and be happy. Okay, we are dot on 9, but we would like to start next chapter also today. અને એ ચેપ્ટર જે છે એનું નામ છે, શું નામ છે 17મા અધ્યાયનું? શ્રદ્ધાના વિભાગો. શ્રદ્ધાના વિભાગો. વેરી વન્ડરફુલ ચેપ્ટર. શ્રદ્ધાના પણ વિભાગ હોય? હા, શ્રદ્ધાના પણ વિભાગ છે. શ્રદ્ધા અત્યાર સુધી આપણે વિકાસ કરવાનો પ્રયત્ન કરતા હતા, પણ હવે આપણને ખબર પડે કે શ્રદ્ધાના પણ વિભાગ છે. તો લેટ અસ ટ્રાય ટુ સી ધ ડિવિઝન્સ ઓફ ફેથ. શ્રદ્ધાના વિભાગો કયા કયા છે? શ્રદ્ધા જે છે આમ તો આપણે બેસિક રીતે સમજીએ છીએ, પણ રાક્ષસી શ્રદ્ધા એટલે કે તમોગુણી શ્રદ્ધા, રજોગુણી શ્રદ્ધા અને સત્વગુણી શ્રદ્ધા, 3 પ્રકારની શ્રદ્ધા હોય છે. So let us see શ્રદ્ધાના વિભાગો. ભગવાન કહે છે, જો ગયા અધ્યાયમાં પણ છેલ્લા 3 શ્લોકમાં શાસ્ત્ર શબ્દ આવ્યો હતો, અહીંયા આગળ પણ શાસ્ત્રનું વર્ણન ભગવાન કરે છે. ભારતમાં તો લોકો એટલા બધા શ્રદ્ધાળુ છે, ના પૂછોની વાત. એટલા બધા શ્રદ્ધાળુ છે, પોતાની કલ્પના પ્રમાણે. તમે જુઓ કે લોકો ક્રિકેટરની પણ આરતી કરતા હોય છે, ફૂલ ચડાવે, પ્રસાદ ધરાવે. તમે જુઓ, જોઈ શકો છો. પછી ફિલ્મ સ્ટારના પણ મંદિરો છે ભારતમાં. ના આટલેથી નથી અટકતા, હજી તો પોલિટિકલ લીડર્સ, રાજકીય નેતાઓના પણ મંદિરો છે, લોકો એની પણ આરાધના કરે છે. આટલેથી નથી અટકતા, હજી તો આગળ જુઓ, રાવણની પણ પૂજા થાય છે, અસુરોની પણ પૂજા થાય છે. તો આ બધા કોઈક ને કોઈક તો શ્રદ્ધા ધરાવે છે ને. તો ભગવાન કહે છે 3 પ્રકારની શ્રદ્ધા હોય છે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. હવે ભગવાન સમજાવશે. તો કે સત્વગુણી શ્રદ્ધા જે છે એ કેવી છે? એ શ્રદ્ધા જે છે એનાથી લોકો દેવોને પૂજે છે. રજોગુણી શ્રદ્ધાથી અસુરોને પૂજે છે. તમોગુણી લોકો જે હોય છે ભૂત પ્રેતને પૂજે છે. આ 3 પ્રકારની શ્રદ્ધા હોય ને હોય જ છે. દરેકમાં કોઈક ને કોઈક પ્રકારની આ શ્રદ્ધા હોય જ છે. તો લેટ અસ સી કે કઈ શ્રદ્ધામાં લોકો કેવું કામ કરે છે. કે સત્વગુણ જે છે એમાં પણ જો શુદ્ધ સત્વ હોય, બીજા કોઈ રજ ને તમગુણ વગરનો, તો એ જે છે ભગવાન કૃષ્ણની પૂજા કરે છે, આરાધના કરે છે. એ 3 ગુણોથી પર છે. આ શ્રદ્ધા 3 પ્રકારની શ્રદ્ધાઓથી પરે છે. બધા લોકો એ કરી શકતા નથી, કે ત્યાં લેવલ સુધી પહોંચી શકતા નથી. પછી જે લોકો દેવી દેવતાઓને પૂજે છે એ લોકો જે છે એને સત્વગુણી શ્રદ્ધાવાળા કહેવાય છે. એ લોકો જે છે એ સ્વર્ગ સુધી પહોંચી શકે છે. જે રાક્ષસોની પૂજા આરાધના કરે છે એ લોકો નર્ક સુધી પહોંચે છે.
અને ભૂતની પૂજાઓ કરે છે. જે લોકો ભૂત આત્માઓની, લોકો ભૂતિયા ગ્રહો પર પહોંચે છે. ભગવાનની જે આરાધના કરે છે એ લોકો વૈકુંઠ કે ગોલોકધામમાં જઈ શકે છે. સો આ રીતે ભગવાન 3 પ્રકારની શ્રદ્ધા વિશે વાત કરે છે. હવે યુ આર વોટ યુ ઇટ, ભગવાન 3 પ્રકારના આહાર વિશે કહે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણને લાગે કે ક્યારેક ક્યારેક લોકો કહેતા હોય ને કે સડનલી મૂડ ઓફ લાગે છે, અથવા સડનલી નર્વસ થઈ ગયો, સડનલી જેને કહેવાય કે ડિપ્રેશન થયું. કેમ? તો પ્રભુ કહે છે કે ચોક્કસ ચેક કરજો કે તમે પરમ દિવસે 48 કલાક પહેલા શું ખાધું હતું, 24 કલાક પહેલા શું ખાધું હતું. યુ મસ્ટ ચેક. તમે જે ખાઓ છો એમાંથી જ તમારું મન બને છે. અન્ન એવો મન, હે ને? તો અહીંયા આગળ પહેલું છે સત્વગુણી. સત્વગુણી અન્ન કેવું હોય છે? આયુષ્યને વધારે, જીવન શુદ્ધ કરે, બળ, સ્વાસ્થ્ય, સુખ અને તૃપ્તિ આપે, રસયુક્ત, સ્નિગ્ધ અને પોષણ કરનારું, હૃદયને ભાવે તેવું હોય છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો ફ્રૂટ્સ છે કે શાકભાજી છે કે આ વેજીટેબલ ડીશ છે. આપણે ત્યાં મેંગ્લોરની આ ફેમસ વેજીટેબલ ડીશ છે. બધું જ જે છે એ કેવું કરે છે? આયુષ્યને વધારે છે, જીવનને શુદ્ધ કરે, બળ, શાક, સ્વાસ્થ્ય, સુખ અને તૃપ્તિ આપે છે. તો આ અન્ન જે છે એનાથી ચોક્કસ વિચારો સારા થાય છે, એક આનંદની લાગણી થાય છે. તો તમને યાદ હોય તો આપણે 14મા અધ્યાયમાં જ્યારે પેલું એક સત્વગુણ વિશેનું ક્લિપ બતાવી હતી ને, તેમાં જે સત્વગુણ પર્સોનિફાઈડ હોય છે એ પેલા વ્યક્તિ માટે ખાવાનું લઈને આવે છે. કેવું ખાવાનું હોય છે? કયો શબ્દ વાપરે છે? હેલ્ધી ફૂડ, બરાબર ને? સ્વાસ્થ્યપ્રદ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સ્વાસ્થ્યપ્રદ હોવું જોઈએ. જો ઇસ્કોનમાં પણ જે કંઈ પણ ભગવાન માટે ધરાવવામાં આવે છે કેવું હોય છે? શુદ્ધ સાત્વિક હોય છે, અને એનો તો પ્રસાદનો તો પ્રભાવ આપણને ખબર જ છે, અદ્ભુત. અને આપણે જે કંઈ પણ ખાઈએ છીએ એમાંથી આપણી હાડકાં, સ્નાયુઓ, આપણી ત્વચા, આપણા વાળ, આપણા નખ, એ બધું બને. અને એક ભાગ છે પછી આપણું મન પણ બને છે. એટલે આપણે નક્કી કરવાનું છે આપણે શું ખાવું છે. અને ભગવાન માટે જ્યારે બનાવી રહ્યા હોઈએ ત્યારે પહેલેથી, ઇવન તમે શાકભાજી લેવા જાઓ ત્યારથી મનમાં હોવું જોઈએ આ કૃષ્ણ માટે લઈ જઈ રહ્યો છું અથવા લઈ જઈ રહી છું. અને બનાવીએ ત્યારે કન્ટિન્યુઅસ એવી ભાવના હોવી જોઈએ. બધા લોકો જે ખરેખર સભાન રીતે બનાવતા હોય છે, સ્નાન કર્યા પછી કૃષ્ણજી માટે બનાવે છે, ચોખ્ખાઈ સાથે, શારીરિક ચોખ્ખાઈ અને માનસિક ચોખ્ખાઈ સાથે, અને ભગવાનને ખૂબ પ્રેમથી એમને જેને કહેવાય ને કે ઓફર કરે છે, ભોગ લગાવે છે. આપણો મૂળ યોગ્ય હોવો જોઈએ. કૃષ્ણ બધું તારું જ છે, તેરા તુજકો અર્પણ, એને એવી ભાવના સાથે ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને પછી ભગવાનને ચઢાયેલું જે છે એનું સન્માન કરવું. એને ખાવું નથી કહેતા, ઓનરિંગ ધ પ્રસાદમ એવું કહેવાય છે. અને એનાથી શું થાય છે? જો વ્યક્તિ ધીરે ધીરે રેગ્યુલરલી બધું જ કૃષ્ણ પ્રસાદ લેવા માંડે, તેનામાં અદ્ભુત આધ્યાત્મિક પરિવર્તન આવે છે. કારણ કે એને સ્પિરિચ્યુઅલ બ્લેસિંગ્સ, આશીર્વાદ મળે છે. અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું, બળતરા કરનારું અન્ન કેવું હોય છે? રજોગુણી હોય છે. એનાથી શું થાય છે? દુઃખ, શોક અને રોગ ઉત્પન્ન થાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણને લાગે કાંઈ પણ ખવાય એમાં શું વાંધો છે? ના, વી કેન નોટ ઇટ એનીથિંગ એન્ડ એવરીથિંગ. આપણે જે કંઈ પણ બીજું આવું બધું ખાઈએ છીએ એનાથી દુઃખ થતું હોય છે, શોક થતો હોય છે, રોગ ઉત્પન્ન થાય છે, હે ને? એટલે વી હેવ ટુ બી કેરફુલ. જમવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું, દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી છે. બરાબર ને? આપણને લાગે કે શું વાંધો છે, ગમે તેટલું વાસી હોય ખાઈ શકાય. ના, એવું નથી. જો આ દુનિયાની સૌથી મોંઘી ચીજ છે, એનું નામ છે કાજુ મારઝુ. તમે નેટ પર ચેક કરી શકો છો. પણ એને બનાવવામાં કેવી રીતે આવે છે? એકદમ ફદફદી જાય, જેમાં જેને કહેવાય કે આવા કીડા પડે ને પછી એને બનાવવામાં આવે છે. તો આપણને એવું થાય બધું 3 કલાક પહેલાનું તો ના ખવાય તો શું એ તમોગુણી કહેવાય? અમે તો ટિફિન લઈ જઈએ છીએ સવારના. હા, જો આપણે કાંઈ ના કરીએ તો તમોગુણી કહેવાય. પરંતુ પ્રભુપાદ જેવા આચાર્ય એનો રસ્તો પણ બતાવે છે કે ભગવાનને ઓફર કર્યા પછી તમે 3 કલાક પછી પણ ખાઓ તો એને તમોગુણી કહેવાતું નથી. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અધરવાઇઝ ઇટ ઇઝ તમોગુણી.
જે યજ્ઞ શાસ્ત્રો, હવે યજ્ઞના પ્રકાર છે, શાસ્ત્રની વિધિ પ્રમાણે, એટલે કે દાખલા તરીકે હરે કૃષ્ણનો જપ છે એ શાસ્ત્રોક્ત છે, રાઈટ. કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક છે. પ્રભુપાદ જે છે એ 70 વર્ષની વયે ત્યાં ગયા હતા અને ત્યાં આગળ 20-25 નવયુવાન ફૂટડાઓને બનાવતા હતા એમનું ખાવાનું. અને બિલકુલ જેને કહેવાય કે ફળની આકાંક્ષા વગર. એક દિવસ બ્રહ્માનંદ મહારાજ એ વખતે નવા હતા, તે રોકાયા ને કે આ વૃદ્ધ વ્યક્તિ શું કરે છે, વોટ ધીસ ઓલ્ડ મેન ઇઝ ડુઇંગ આફ્ટર વી ગો. 20-22 જણાને જમાડે, ફીલ ટીલ નોઝ, અને પછી બધા જાય, પછી એમને જોયું તો બધાની પ્લેટ સાફ કરવાનું કામ કરતા હતા. બિલકુલ સાત્વિક. હરે કૃષ્ણ મહામંત્રનો જપ આપણે એ રીતે કરવો જોઈએ. રાજસિક એટલે કે ગર્વ ખાતર કરીએ, રજોગુણી હોઈએ આપણે, તો એ બધું જે છે રાજસિક કહેવાય છે. ગર્વ કે લાભ માટે કરીએ એ. તો તમે જુઓ છો કે લોકો જે છે બધું વેચવા જાય છે તો પણ એના ફોટા પાડે છે, રાઈટ. યજ્ઞ કરે તો બધું યજ્ઞ અથવા જે કે પણ દાન કે તપ કરતા હોય એનો પણ ખૂબ પ્રચાર કરે, લાભ માટે કે ગર્વ માટે. તેને રજોગુણી કહેવામાં આવે છે. અહીંયા આગળ તમને દેખાય છે ભસ્માસુર નામનો રાક્ષસ છે, એ યજ્ઞ કરે છે શિવજીને પ્રસન્ન કરવા. શિવજી આવતા નથી તો એક આંગળી કાપીને યજ્ઞમાં નાખે છે. શિવજીને ખબર છે આ રાક્ષસ છે, એટલે શિવજી જતા જ નથી. પણ છેવટે જયારે ગળા ઉપર છડી ફેરવવા તૈયાર થઈ જાય છે કે હવે માથું પણ કાપીને હોમી દઉં, તો શિવજીને એમ થાય છે કે ના હવે જવા દે. શિવજી આવીને પૂછે છે કે શું જોઈએ છે તારે? તો કેવું માગે છે કે હું જેના પણ માથા ઉપર હાથ મૂકું એ વ્યક્તિ બળી જાય. શિવજી તો ભલા માણસ છે, તુરંત તથાસ્તુ કરે છે, અને પહેલું એ હાથ મૂકવા શિવજીની જ પાછળ જાય છે. તો આવા લોકો જે છે એ બીજાને નુકસાન પહોંચાડવા માટે જે કરે, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, દક્ષિણા જે યોગ્ય વ્યક્તિઓ એના આપ્યા વગર, શ્રદ્ધા વગર કરે, આવા યજ્ઞોને તામસી યજ્ઞ કહેવાય છે. હવે 3 પ્રકારના તપ છે. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ, માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી, પવિત્રતા રાખવી, સરળતા રાખવી, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું, એ શારીરિક તપ છે. તમે ઇસ્કોનમાં જાઓ તો કે બધા કે આ દંડાની જેમ પડી જાય છે, દંડવત પ્રણામ કરે છે. કેમ કરે છે? શરીરનું તપ છે. કૃષ્ણજીએ કીધું છે, કૃષ્ણ સ્વીકારે છે આ તપ આપણું, હે ને. રોજ જે સવારે ગુરુ પૂજા થાય, જે લોકો પણ ભક્તિશાસ્ત્રી લેવલ 5માં હોય એમને ખ્યાલ છે, એમના તો સાધના ચાર્ટમાં આવે કે ગુરુ પૂજા કરી કે નહીં, ડેલી ભરવાનું અંદર. કેમ? ભાઈ આચાર્યની જે પૂજા છે, ગુરુ અથવા તો શિલા પ્રભુપાદની જે પૂજા છે, એ શરીરનું તપ છે. કૃષ્ણ એક્સેપ્ટ. હવે તો આપણે બાળકોને પગે લાગતા પણ નથી શીખવાડતા, પણ પગે લાગે, માતા પિતા જેવા વડીલ જે છે એમની આરાધના કરે, એ તપ તરીકે ભગવાન સ્વીકારે છે. સિમિલરલી પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન, એને પણ ભગવાને તપ કીધું છે. નાહવું, ગમે તેવી ઠંડી હોય તો નાહવું, શરીરની પવિત્રતા. ગમે તેવું જેને કહેવાય ફાયદો હોય છતાં પણ કપટ ન કરવું, એને સરળતા કહેવાય. બ્રહ્મચર્યનું પાલન, ઇન્દ્રિયોનો ઉપયોગ જે છે એ માત્ર ને માત્ર કૃષ્ણ ભાવનાયુક્ત સંપત્તિ માટે કરવો, એને તપ કહેવાય છે શરીરનું. બીજાને નુકસાન ના કરવું, એને તપ કહેવાય છે. પછી તપમાં જે પ્રણામ છે તમે જુઓ તો પંચાંગ પ્રણામ માતાજીઓ કરે છે, પ્રભુજીઓ કરી શકે છે, અને આપણે 2 હાથ ઊંચીને કરીએ છીએ, ઊંચા કરીને, એને શરણાગતિના નમસ્કાર કહેવાય છે. ધીઝ આર ઓલ શારીરિક તપ, હે ને. પછી વાણીનું તપ, તો કે સત્ય બોલવું, પ્રિય લાગે એવું, હિતાવ, બીજાને ઉદ્વેગ ના પામે એવા વચનો બોલવા, વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરવો. આપણે અહીંયા આગળ માતાજી આવે છે રોજ્ય શ્લોક બોલવા માટે, પ્રભુજી પણ હોય છે ક્યારેક અનુવાદને શ્લોક બોલવા માટે. અને વાણીનું તપ કીધું છે ભગવાને, વૈદિક ગ્રંથોનો નિત્ય સ્વાધ્યાયાભ્યસનમ ચૈવ. બહુ જ તલ પાપડ રહેવું જોઈએ. જે દિવસે વારો ના હોય તો એકલા પણ બોલવો જોઈએ. 20મો અધ્યાય 20 શ્લોકો, સોરી 12મો અધ્યાય 20 શ્લોકો, 15મો અધ્યાય 20 શ્લોકો, વાણીનું તપ છે, ભગવાન સ્વીકાર કરે છે. સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ, જીવનની શુદ્ધિ, સર્વ મનના તપ છે. અહીંયા સુખદેવ ગોસ્વામી જે છે, જેવા જન્મે છે એવા વનમાં જવા માટે દોડી નીકળે છે. એ જન્મ્યા જ હોય છે મોટા,
અને એ કહે છે મારે ફસાવું નથી, અહીંયા આગળ આસક્તિ નથી રાખવી, અને એ દોડતા હોય છે. પાછળ એમના પિતાજી, શું નામ છે એમના પિતાજીનું? 1 2 3 4 5 મહર્ષિ વેદવ્યાસ. એ પણ દોડતા હોય છે અને યુવતીઓ સ્નાન કરતી હોય છે. તો સુખદેવ ગોસ્વામી જાય છે તો એમને કાંઈ નથી થતું. અને જયારે એમના પિતાજી જાય છે તો તુરંત એ સંકોચમાં આવી જાય છે, કપડા જે છે વ્યવસ્થિત કરી લે છે. કેમ? તો કે સુખદેવ ગોસ્વામીમાં એમને સંતોષ, સરળતા, ગાંભીર્ય અને આત્મસંયમ દેખાય છે. એવું નથી કે વ્યાસમુનિ જે છે આ રીતે સંયમી નહોતા, પરંતુ જે છે એક ભગવાનનો જેને કહેવાય ને કે ભગવાનના ભક્ત જે છે એ એમને બહુ જ યંગ એજમાં પણ સુખદેવ ગોસ્વામીને આ બધા ગુણો આપેલા હતા, અને એ મનના તપ કરવામાં જેને કહેવાય કે એકદમ રત હતા. દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા કેવળ પરમેશ્વરના પરમુડાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય હવે તપના પ્રકાર છે. તપના પણ 3 પ્રકાર છે: સાત્વિક, રાજસિક અને તામસિક. જો વૃંદાવન પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા, માયાપુર પરિક્રમા હજારો ભક્તો, હજારો નહીં, કદાચ એનાથી પણ વધારે લાખો ભક્તો કરતા હોય છે, અને ચાલીને કરતા હોય છે. ખુલ્લા પગે પણ ઘણા બધા લોકો કરતા હોય છે. તો આ બધી પરિક્રમા જે છે એ બધું સાત્વિક તપ છે. જે તપ જે છે પૂજા, સત્કાર, સન્માન પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે એ ચંચળ અને અશાશ્વત હોય છે, અને રજોગુણી તપ કહેવાય છે. બીજાને દુઃખ પહોંચાડવા માટે જે તપ કરે છે, દાખલા તરીકે હિરણ્યકશિપુ, તેને તમોગુણી તપ કહેવાય છે. તો આ રીતે તપના 3 પ્રકાર. દાનના 3 પ્રકાર કે કર્તવ્ય સમજીને, બદલાની આશા વિના, યોગ્ય સ્થાને, યોગ્ય સમયે સુપાત્ર વ્યક્તિને અપાય એને સાત્વિક દાન કહેવાય છે. દાખલા તરીકે અત્યારે આપણા ઇસ્કોન શ્રી રાધા ગોવિંદા મંદિરની બની રહ્યું છે, શ્રેષ્ઠ સમય છે. ભગવાનનું મંદિર બનતો બહુ તમને વન્સ ઇન અ લાઈફ ટાઈમ ઓપોર્ચ્યુનિટી કે એ વખતે તમે દાન કરી શકો. પરમ દિવસે અખાત્રીજ આવે છે, અક્ષય તૃતીયા, ત્યારે દાન કરી શકવું શ્રેષ્ઠ. આપણે કાલે એનો થોડા મહત્વ વિશે જાણીશું. તો યોગ્ય વ્યક્તિને, કે દાખલા તરીકે ભગવાનના ભક્ત છે, તમે અત્યારે પણ જાઓ મેંગ્લોરમાં તો પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ તમે જુઓ, એમની પાસે તમે પૂછો કે ભાઈ કેટલા કપડાં છે, તો 2 જોડી કપડાં. અને ક્યાં સૂવે છે? તમને પલંગ જ ના મળે રૂમમાં. બાજુમાં ખૂણામાં એક ચટ્ટાઈ વાળેલી પડી હોય, જ્યારે પણ ઊંઘવું હોય તો ચટ્ટાઈ જમીન પર ફેલાઈને ઊંઘી જાય. એ અને ઓશીકું શું ખબર છે? ડલ્લોપનું ઓશીકું. આ સરસ મજાનું આ ઓશીકું એમનું, આમ કરીને આમ. કેન યુ ઇમેજિન? તો એવી વ્યક્તિ જે છે જેને પોતાના માટે કશું જોઈતું નથી, માત્ર શ્રી કૃષ્ણ માટે એ સેવા કરી રહ્યા છે, એમનું મંદિર બનાવવું છે, એમના માટે એમને ફર્સ્ટ ક્લાસ સેવા કરવી છે. તો એના માટે તમે જે કંઈ પણ દાન કરી શકો એ સાત્વિક દાન, અથવા તો ઇવન શુદ્ધ સાત્વિક દાનમાં આવે. તમને બધાને ખાસ પ્રેરણા છે, યુ મસ્ટ ડુ, ટેક ધ ઓપોર્ચ્યુનિટી. ઇનફેક્ટ એવરી મંથ, ઇનફેક્ટ જેને પણ બિઝનેસ કરતા હોય તો જ્યારે પણ પ્રોફિટ આવે, એવરી ટાઈમ we should offer something for Krishna. Then we can get immediate spiritual progress. તો આ વાસ્તવિક દાન શું છે? ખોરાક આપો તો 8 કલાકમાં ભૂખ્યો થાય, કપડા આપો તો સમજો 3-4 મહિના ચાલે, પૈસા આપો અથવા પૈસા કમાવાનું શીખવાડો તો થોડાક વર્ષો ચાલે. પણ જો હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું તમે શીખવાડો, ભગવદ્ ગીતા, ભાગવતમ શ્રવણમ કરવાનું એને પ્રેરણા આપો, તેનો શાશ્વત રીતે આજીવન ફાયદો થતો હોય છે. જે દાન બદલાની અપેક્ષાથી, કર્મફળની ઈચ્છાથી, નામરજીપૂર્વક અપાય એને રજોગુણી દાન કહેવાય છે. લોકો ફોટા પાડે છે, અને તમે પૈસા આપો ને કોઈ નશો કરે પૈસાથી, તો એનું પણ નુકસાન થાય, તમારું પણ નુકસાન થાય. તો કુપાત્ર માણસને ધ્યાન આદર આપ્યા વિના અપવિત્ર જગ્યાએ અસુચિત સમયે જે દાન આપીએ એને તમોગુણી દાન કહેવાય છે. ભગવાનને ઓમ તત્સત 3 શબ્દોથી જેને કહેવાય પ્રયોજવામાં આવે છે, અને ભગવાનમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ જે કંઈ પણ કરવામાં આવે છે એને ટેમ્પરરી કહે છે, એને અસત કહેવાય છે. તમે વિચારો, લોકો જાતની શ્રદ્ધા રાખતા હોય છે, ભગવાન સિવાયની અનેક જગ્યાએ શ્રદ્ધાઓનું ઇન્વેસ્ટમેન્ટ થયું હોય છે, તો એ બધું જ કેવું હોય છે? ટેમ્પરરી હોય છે. કારણ કે આપણે પણ જન્મ પૂરો થાય એમાં આપણે વિસરી જઈએ છીએ, અને બીજા જેનામાં પણ શ્રદ્ધા હોય એનું પણ જીવન ટેમ્પરરી હોય છે. ટેમ્પરરી જે છે એ તમને કાયમી ફાયદો કરાવી શકે નહીં. તો આ રીતે ભગવાન જે છે એ 3 ગુણોમાં બધી જ વસ્તુઓ કહે છે. તપસ્યાના 3 પ્રકાર, શ્રદ્ધાના 3 પ્રકાર,
દાનના 3 પ્રકાર અને યજ્ઞના 3 પ્રકાર. તો આ રીતે આપણને લાભાન્વિત કરે છે. With that we complete today chapter number 17 also. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitanam pavanebhyo vaishnavebhyo namo namah. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय, की जय, सद्गुरु की जय. हरे हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभुजी प्रणाम. हरे कृष्णा. हरे कृष्ण प्रभुजी साष्टांग दंडवत प्रणाम. प्रणाम प्रणाम दंडवत साष्टांग प्रणाम. यस हर्षा ठक्कर जी बोलो. હરે કૃષ્ણ પ્રભુજી. આજે આપણે તમે કહ્યું કે આપણે હમણાં બાળકોને